ટેકનોલોજી જિંદગીને સરળ અને બહેતર કરવા માટે આવી ગઈ છે, પણ સાહેબો જેટલી સારી ટેકનોલોજી આવે છે એટલો બેકાર ઇન્સાન થતો જાય છે. પહેલાના સમયમાં કોઈ માણસ પોતાના ઘર ઉપર દુકાન ઉપર તાળો નહોતો લગાવતો. કેમ કે ઇન્સાન પણ હતો અને ઇન્સાનિયત પણ હતી. ચોરી નહોતો કરતો ઇન્સાન. ઈ અલ્લાહની નજરને મધ્ય નજર રાખીને એમ કહેતો તો ભાઈ તાળો ના હોય તો શું થયું, અલ્લાહ તો જોવે છે. પછી સાહેબ ટેકનોલોજી વધતી ગઈ ને, ઇન્સાન એટલો બગડતો ગયો કે તાળો મારવો પડ્યો. તાળો ચોર માટે નથી લાગતો, સારો માણસ ચોર ના બની જાય એટલે લગાવવામાં આવે છે. બાકી જે ચોર હોય એને તો તાળો તોડીને પણ ચોરી કરી લેવી છે, પણ સારો માણસ ચોર ના બની જાય. અને સાહેબો જયારે સારા માણસો પણ સારી રીતે તાળા તોડવા લાગ્યા ને, તો પછી સીસીટીવી લાવવામાં આવ્યું કે અલ્લાહની નજરથી ના ડરતો હોય તો કમ સે કમ કેમેરાની નજરથી તો ડરી જાય. આ ટેકનોલોજી છે. પણ સાહેબો એક વસ્તુ આજે તારા મારા વચમાં જન્મ લે છે. શું? અક્સર ગામડાઓમાં તકરીર થાય ને તો ગામડાનો નોજવાન એમ કે હઝરત આજે મારા પાસે 50 વીઘા જમીન છે અને મારા દાદા પાસે 20 વીઘા હતી, 30 વીઘા હતી, પણ એ 30 વીઘાની અંદર જે બરકત હતી ને એ 50 વીઘામાં આજે બરકત નથી. જો મારી વાતથી ઇત્તફાક કરતા હોય તો કહેજો સુબહાનલ્લાહ. હઝરત ત્યારે મારા દાદા પાસે ના કોઈ ટ્રેક્ટર ના કોઈ એવી ટેકનોલોજી, એ પોતે બળદ અને જાનવર ઉપર જમીનને સીનો ચીરતા હતા અને એની અંદર ઘઉં ઉગાડતા હતા, ચોખા ઉગાડતા હતા, અનાજ ઉગાડતા હતા. એ અનાજ એવું ઉગીને આવતું હતું. આજે ટ્રેક્ટર પણ છે અને 20 ના બદલે 50 વીઘા પણ છે, તો પણ બરકત કેમ નથી? માનવું પડશે કે જો ખુદને અને ખુદની ઓલાદને હલાક થવાથી રોકવું હોય ને તો જરૂર ઈ રસ્તો લેવો પડશે જે જિંદગી જીવવાનો બહેતર રસ્તો છે. તમે સૈયદના ઉવૈસે કરનીથી લઈ અને ગૌસુલ આઝમ જીલાની સુધી જોઈ લ્યો. દરેક વલી અલ્લાહના જીવનને તમે ઉપાડીને જોવો. એમની જિંદગીમાં સુકૂન હતું, ઇત્મીનાન હતું, રાહત હતી, પ્યાર હતું. પણ સાહેબો આજે મકાન 5-5 મંજિલના બની ગયા પણ ઘરમાં સુકૂન નથી. અરે આજે ઘરની અંદર 5-5 વાહન ઉભા છે પણ ઘરની અંદર બરકત નથી, ઘરની અંદર ઇત્મીનાન નથી. સાહેબો ઈ ઇત્મીનાનને કેવી રીતના તલાશ કરશું? ઇત્મીનાન તલાશ કરવા માટે વલી અલ્લાહનો દામન પકડવો પડશે. વલી અલ્લાહ આજથી સદીઓ પહેલા જીવી અને આપણને તરીકો દઈ ગયા. અને તમે દરેક વલીને પડો, જેટલા વલીને પડી શકતા હો પડો. દરેક વલીના અંદર 2 કામ તમને નુમાયા દેખાશે. શું? પહેલું, એમનું જિંદગી જીવવાનો મકસદ રબની બંદગી. એમનું સવારે ઉઠી અને રાતના સુવા સુધી એક જ કામ, અલ્લાહને રાજી કરે. અને આજે આપણે અલ્લાહને ભૂલી અને બાકી બધા એને યાદ રાખીને બેઠા છે. ખરાબ લાગે તો માફ કરજો, પણ સાહેબો લગન આવે ને, લગન તો પરિવાર વાળાઓ, કુટુંબ વાળાઓ ભેગા થાય અને એમ કે ભાઈ કોની સાથે વાતચીત બંધ છે એમને રાજી કરો, પછી ઘરે પ્રસંગ ગોઠવાશે, પછી લગન થશે. તો બધા બેઠા હોય તો કે યાદ દેવડાવવામાં આવે કે દુલાની માસી નારાજ છે, એની પાસે આખું ગામ જશે, પરિવારના માણસો જશે અને એની ખાલા અને માસીને રાજી કરશે. કોઈ કહેશે ભાઈ દુલાના ચાચા નારાજ છે, આખા ગામના માણસો, કુટુંબના માણસો ચાચાને રાજી કરશે. અને સાહેબો ઈ ચાચા સારો ના પણ હોય ને તો હોશિયાર માણસો એમ કે છે ભાઈ અત્યારે વાતચીત ચાલુ કરી લ્યો, લગન ની અંદર કોઈ નારાજ ન રહેવો જોઈએ, પછી લગન પછી વાત પાછી બંધ થઈ જાય. પણ સાહેબો લગન ના દિવસે તે અને મેં અને આપણા બધાએ
કાકાને રાજી કર્યા, કાકીને રાજી કર્યા, ચાચા ચાચીને રાજી કર્યા, કુટુંબના માણસોને રાજી કર્યા, પણ લગ્નનો દિવસ આવે ને સાહેબો ત્યારે પણ આપણને અલ્લાહ રસૂલ યાદ નથી આવતા કે હું બધાને તો રાજી કરું છું, અલ્લાહ રસૂલ તો ક્યાંક મારા આ લગ્નથી નારાજ નહીં થઈ જાય. સાહેબો આપણે બધું याद रखी अने अल्लाह रसूल ने भूलीने बैठा छिए. दीन की बात फैलाना सदक़े जारिया है. सवाब की नीयत से वीडियो को शेयर जरूर कीजिए. जज़ाकल्लाह.